व्याकरणमां आगळ 7.5 तमारो जे एसी वोल्टेज छे हवे आपणे कैपेसिटरने लागू पाड़वानो छे अने एना उपरथी गोतवानुं छे के कैपेसिटरवाळा एसी वोल्टेज साथे ज्यारे वीज परिपथ बनावो त्यारे एमांथी वहेतो प्रवाह अने पावर केटलो हशे। आकृति क्लियर छे के एमां एसी वोल्टेजने कैपेसिटर सी साथे आपणे जॉइंट करेलू छे। एसी वोल्टेज वीएम साइन ओमेगा टी इज इक्वल टू कैपेसिटर ना बे छेड़ा वच्चे विद्युत स्थितिमानो तफावत क्यू अपॉन सी। आई बराबर डी क्यू अपॉन डी टी पर थी तमे ज्यारे आ सूत्र में क्यू ने सूत्र नो करता बनाओ त्यारे सी ने ऊपर चढ़ावो पड़े एटले आई बराबर डी अपॉन डी टी अने क्यू नी किंमत मूकी वीएम सी साइन ओमेगा टी। હવે આપણે વીએમ અને સીને તોડવાનું નથી કારણ કે અચળાંક છે। ચલો મેથ્સ ગ્રુપના વિદ્યાર્થીઓને ખબર છે અને બાયોલોજીવાળાને પણ શીખવાડેલું છે સાઇન ઓમેગા ટીનું વિકલન કોસ ઓમેગા ટી અને ઓમેગા બહાર નીકળે તો તમને આ સૂત્ર મળી જાય આઈ બરાબર વીએમ ઓમેગા સી કોસ ઓમેગા ટી। હું આ સૂત્રમાં બે વસ્તુ કરું છું, એક વન અપોન ઓમેગા સી કરી નાખું એટલે નીચે જતું રહે પદ અને કોસ ઓમેગા ટીની જગ્યાએ આપણે સાઇન પાઈ બાય ટુ પ્લસ ઓમેગા ટી અથવા ઓમેગા ટી પ્લસ પાઈ બાય ટુ લખો તો પણ ચાલે। તો એનો મતલબ એમ થયો કે કોસ ઓમેગા ટીમાંથી આ રૂપાંતરણ લાયા અને ઓમેગા સીને નીચે નાખીને વન અપોન ઓમેગા સી કરી નાખ્યું। આ જે વન અપોન ઓમેગા સી છે એને એક્સ સી કહેવાય, કેપેસિટિવ રિએક્ટન્સ। જે રીતે ઇન્ડક્ટિવ રિએક્ટન્સ આપણે ભણી ગયા એવી રીતે આ કેપેસિટિવ રિએક્ટન્સ છે। કેપેસિટર એસી વોલ્ટેજ સાથે જોડતા કેપેસિટર જે અસરકારક અવરોધ દર્શાવે એને કેપેસિટિવ રિએક્ટન્સ કહેવાય અને એનું સૂત્ર તમારે યાદ રાખવાનું એક્સી બરાબર વન અપોન ઓમેગા સી। હવે આ સૂત્રમાં વીએમ અપોન એક્સીને આપણે આઈએમ દ્વારા દર્શાવીએ તો આ જે વીજ પરિપથ છે એમાંથી વહેતો પ્રવાહ તમને આઈ બરાબર આઈએમ સાઇન ઓમેગા ટી પ્લસ પાઈ બાય ટુ થશે। વિદ્યાર્થી મિત્રો આનું અર્થઘટન કરીએ, જે એસી વોલ્ટેજ લગાડેલો છે વીએમ સાઇન ઓમેગા ટી એની કળા કેટલી છે ઓમેગા ટી, આ વીજ પરિપથમાંથી વહેતો પ્રવાહ આઈ સાઇન ઓમેગા ટી પ્લસ પાઈ બાય ટુ, આની કળા કેટલી ઓમેગા ટી પ્લસ પાઈ બાય ટુ। એનો મતલબ એમ થયો કે વોલ્ટેજની કળા ઓમેગા ટી, પ્રવાહની કળા ઓમેગા ટી પ્લસ પાઈ બાય ટુ, પ્લસ પાઈ બાય ટુ છે એનો મતલબ એમ થયો કે પ્રવાહ આગળ છે કોના કરતાં વોલ્ટેજ કરતાં। તો મેં અહીંયા તમને દર્શાવ્યું છે કે માત્ર કેપેસિટર ધરાવતા એસી પરિપથમાં પ્રવાહ વોલ્ટેજ કરતાં કળામાં પાઈ બાય ટુ જેટલો આગળ હોય છે। તો આ યાદ રાખવાનું કે જ્યારે એસી વોલ્ટેજને તમે કેપેસિટર સાથે જોઈન્ટ કરો ત્યારે પ્રવાહ વોલ્ટેજ કરતાં પાઈ બાય ટુ જેટલો કળામાં આગળ હોય છે। અહીંયા કેપેસિટિવ રિએક્ટન્સ એ વન ટાઈપ ઓફ અસરકારક અવરોધ છે એટલે એનો એકમ આપણે ઓહ્મમાં જ મૂકીશું। હવે એસી વોલ્ટેજ અને કેપેસિટર લાગુ પાડ્યા પછી ઉત્પન્ન થતા પ્રવાહનો આપણે અહીં આલેખ દોરીએ તો આલેખમાં તમે ચેક કરી શકો છો કે તમારો વોલ્ટેજ સાઇન વિધેય છે અને ઓરિજિનલી જોવા જાઓ તો આ સૂત્ર પ્રમાણે પ્રવાહ કોસ વિધેય પ્રમાણે છે તો અહીંયા મેં પ્રવાહનો તમને આલેખ કોસ વિધેય પ્રમાણે દર્શાવ્યો છે। વોલ્ટેજ શૂન્ય, પ્રવાહ મહત્તમ, પ્રવાહ શૂન્ય, વોલ્ટેજ મહત્તમ, વોલ્ટેજ શૂન્ય, પ્રવાહ મહત્તમ। તો એનો મતલબ એમ થયો કે પ્રવાહ વોલ્ટેજ કરતાં કળામાં પાઈ બાય ટુ જેટલો આગળ હોય તો વોલ્ટેજ અને પ્રવાહનો આલેખ આ પ્રમાણે તમને મળે। હવે આ વીજ પરિપથમાં તત્કાલીન પાવરની વાત કરીએ તો પી બરાબર વીઆઈ ક્લિયર છે, આઈની કિંમત મૂકી દીધી, વીની કિંમત મૂકી દીધી। વિદ્યાર્થી મિત્રો આ જે સાઇન ઓમેગા ટી પ્લસ પાઈ બાય ટુ છે વન ટાઈપ ઓફ કોસ ઓમેગા ટી છે એટલે મેં આઈએમ વીએમને બહાર કાઢ્યા, બે વડે ભાગ્યા
ઉપર બે વડે ગુણ્યા અને અહીં 2 sin ωt cos ωt કરી નાખ્યું। આ જે નિત્યસમ છે એ સાઇન 2 ωt થાય એ તમને ખબર છે, અને એક પૂર્ણ ચક્ર દરમિયાન તમારે પાવર લેવો હોય તો એ સરેરાશ પાવર પી એમાં સાઇન 2 ωtનું એક પૂર્ણ આવર્તકાળ દરમિયાન તમારે સરેરાશ મૂલ્ય લેવું પડે। પરંતુ આગલા વિડીયોમાં અને 11મા ધોરણથી તમને શીખવાડતા આવ્યા છીએ કે સાઇન 2 ωtનું એક પૂર્ણ ચક્ર ઉપર હંમેશા સંકલન શૂન્ય થાય, માટે પાવર કેટલો થાય? શૂન્ય થાય। તો ઇન્ડક્ટરમાં પણ તમને સરેરાશ પાવર શૂન્ય મળ્યો હતો, કેપેસિટર હોય એમાં પણ સરેરાશ પાવર તમને શૂન્ય મળ્યો છે। વિદ્યાર્થી મિત્રો, આ થિયરી પણ 2 માર્કમાં પૂછાશે। કેપેસિટરને લાગુ પાડેલા 80 વોલ્ટેજવાળા પરિપથમાં પ્રવાહ અને પાવરની સમજૂતી આપો। ઉપરાંત તમારે કેપેસિટીવ રિએક્ટન્સ XC=1/ωC યાદ રાખવું પડે, અને એક વધારાની વસ્તુ યાદ રાખવી પડે કે કેપેસિટર ધરાવતા એસી પરિપથમાં પ્રવાહ વોલ્ટેજ કરતાં કળામાં π/2 જેટલો આગળ હોય છે। વિદ્યાર્થી મિત્રો, આગલા બધા વિડીયોમાં તમે એસી વોલ્ટેજને સૌ પ્રથમ અવરોધ સાથે જોઈન્ટ કર્યો, ત્યારબાદ ઇન્ડક્ટર સાથે અને ત્યારબાદ કેપેસિટર સાથે। અવરોધ સાથે જોઈન્ટ કરતા મળતા પ્રવાહનું સૂત્ર, ઇન્ડક્ટર સાથે જોડતા મળતા પ્રવાહનું સૂત્ર અને કેપેસિટર સાથે જોડતા મળતા પ્રવાહનું સૂત્ર તમે આ પ્રમાણે મેળવ્યું। તમે જે પદ્ધતિથી આ પ્રવાહોના સૂત્રો જે મેળવ્યા એને વિશ્લેષણની પ્રક્રિયા કહેવાય, જેમાં ક્યાંક જરૂર પડી ત્યાં આપણે વિકલનનો ઉપયોગ કર્યો, ક્યાંક જરૂર પડી તો આપણે સંકલનનો ઉપયોગ કર્યો। હવે આપણે આ જ વસ્તુ મેળવવાની છે, પરંતુ ઘૂમતા સદિશ એટલે કે ફેઝરની રીત વડે આપણે સમજવાનું છે। વિદ્યાર્થી મિત્રો, વોલ્ટેજ તો તમારો દરેક કિસ્સામાં V=Vm sin ωt જ હતો। હવે જે આ વિધેય છે V=Vm sin ωt એને આપણે સદિશ સ્વરૂપે દર્શાવવું છે। તો વિદ્યાર્થી મિત્રો, જે સદિશ દોરીશું એનો જે કંપ વિસ્તાર અથવા મહત્તમ મૂલ્ય હશે Vm હશે, અને સંદર્ભ રેખા સાથે બનાવેલો ખૂણો ωt હશે। અહીંયા તમે ચેક કરો કે આપણે આ 2 અક્ષો લીધી, સંદર્ભ અક્ષ તરીકે આપણે એક્સ અક્ષને લઈએ તો એની સાથે બનતો ખૂણો કેટલો લેવાનો? ωt। અને જે સદિશ દોરો એ સદિશનું મૂલ્ય એના કંપ વિસ્તાર જેટલું એટલે કે Vm જેટલું તમે લો, તો એનો મતલબ એમ થયો કે આ જે સદિશ મળ્યો એ કેટલા ખૂણે દોર્યો? ωt। જેમ જેમ સમય t વધતો જશે એમ સાઇન વિધેય પ્રમાણે સ્વાભાવિક છે કે ખૂણો ωt પણ બદલાશે, અને ωt બદલાશે એટલે આ ખૂણો બદલાય, એટલે સદિશ પોતાની દિશા ધીમે ધીમે આ રીતે બદલતો રહેશે, કારણ કે ωt બદલાય, ખૂણો બદલાય, ખૂણો બદલાય એટલે સદિશ અત્યારે અહીંયા છે, થોડો મોટો થશે ખૂણો તો સદિશ અહીંયા જશે, એમ કરતા કરતા તમારો સદિશ અહીંયા દ્વિપરિમાણમાં ફરશે, માટે એને ઘૂમતો સદિશ કહે છે, જેને ફેઝર પણ કહેવાય। તો તમે જ્યારે V=Vm sin ωt નો ફેઝર દોરવો હોય તો સદિશનું મૂલ્ય કેટલું લેવાનું? Vm જેટલું। સંદર્ભ રેખા સાથે એને ખૂણો કેટલો બનાવડાવવાનો? ωt। તો આ તમે વોલ્ટેજનો ફેઝર અથવા ઘૂમતો સદિશ દોર્યો કહેવાય। હવે તમે અહીંયાથી આ તમે એનો ઘટક લો, આ સદિશ તમારો છે એનો આ ઘટક લો, તો એ ઘટક Vm sin ωt થાય એવું તમારા મગજમાં ક્લિયર થઈ જાય। હવે માત્ર અવરોધ ધરાવતા વીજ પરિપથની વાત કરીએ તો એમાં પણ I=Im sin ωt છે, અહીંયા ખૂણો ωt છે એટલે જે દિશામાં V છે એ જ દિશામાં તમારે I દોરવાનો રહેશે, અને આ જે I એટલે કે પ્રવાહનો ફેઝર છે એનો
ઉદ્ધવ અક્ષ ઉપર આ ઘટક લઈએ તો એ આઈએમ સાઈન ઓમેગા ટી થાય, એવું તમારા મગજમાં ક્લિયર છે. તો એનો મતલબ શું થયો કે માત્ર અવરોધ ધરાવતા એસી પરિપથ માટે તમે વોલ્ટેજ અને પ્રવાહના આ આકૃતિ દ્વારા ફેઝર દોર્યા એવું કહેવાય. તો એ જ પ્રમાણે માત્ર ઇન્ડક્ટર ધરાવતા વીજ પરિપથ માટે વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો V બરાબર Vm સાઈન ઓમેગા t એટલે V નો ફેઝર તો ક્લિયર જ છે, પરંતુ અહીંયા પ્રવાહ પાઈ બાય 2 જેટલો પાછળ હોય. તમને ખબર છે કે તમે ક્લોકવાઇઝ જાઓ તો તમારો ખૂણો માઇનસ થતો જાય. તો અહીંયા ચેક કરો વિદ્યાર્થી મિત્રો કે વોલ્ટેજ સાથે તમે કેટલાનો ખૂણો બનાવશો, માઇનસ પાઈ બાય 2, કારણ કે કળામાં પાઈ બાય 2 જેટલો પાછળ છે. તો અહીંયા તમે વોલ્ટેજનો દોર્યો તો અહીંયા તમારે પ્રવાહનો દોરાય, અને એની વોલ્ટેજના ફેઝર અને પ્રવાહના ફેઝર વચ્ચે તમને કાટખૂણો દેખાવવો જોઈએ. જો આ તમારો ઓમેગા ટી હોય, V અને I વચ્ચે પાઈ બાય 2 નો ખૂણો હોય, તો આ જે ખૂણો છે માઇનસ પાઈ બાય 2 પ્લસ ઓમેગા ટી લખો અથવા ઓમેગા ટી માઇનસ પાઈ બાય 2 લખો, કોઈ ફરક પડશે નહીં. બહુ ક્લિયર રહેજો વિદ્યાર્થી મિત્રો, માઇનસ પાઈ બાય 2 પ્લસ ઓમેગા ટી લખો કે ઓમેગા ટી માઇનસ પાઈ બાય 2 લખો, બંને વસ્તુ સેમ છે. તો અહીંયા મેં ત્રણ ખૂણા બનાવ્યા છે, એક ઓમેગા ટી, એક 90 નો ખૂણો અને એક ઓમેગા ટી માઇનસ પાઈ બાય 2. હવે જે આ પ્રવાહનો ફેઝર દોર્યો એનો ઉદ્ધવ અક્ષ ઉપર ઘટક તમે આ શોધવો હોય તો ક્લિયર છે, આઈએમ સાઈન ઓમેગા ટી માઇનસ પાઈ બાય 2 થાય. તો એનો મતલબ શું થયો કે માત્ર ઇન્ડક્ટર ધરાવતા એસી પરિપથમાં લાગુ પાડેલા વોલ્ટેજ અને પ્રવાહના આ બે ફેઝર દોર્યા, અને એ ફેઝર ઉપરથી તમને કોઈ તત્કાલીન પ્રવાહ અને વોલ્ટેજનું મૂલ્ય મળવું જોઈએ. તે જ પ્રમાણે હવે માત્ર કેપેસિટર ધરાવતા વીજ પરિપથ માટે ફેઝરની રચના કરીએ. તો V બરાબર Vm સાઈન ઓમેગા ટી ક્લિયર છે, અને આપણે ભણી ગયા કે માત્ર કેપેસિટર ધરાવતા એસી વોલ્ટેજમાં પ્રવાહ પાઈ બાય 2 જેટલો આગળ હોય. આગળ હોય એટલે સ્વાભાવિક છે કે વિષમ ઘડી દિશામાં જઈએ એટલે ખૂણા ધન લેવાય. વોલ્ટેજનો ફેઝર તો અહીંયા જ દોરાય, એનો ખૂણો ઓમેગા ટી ક્લિયર છે, પણ તમારે પાઈ બાય 2 જેટલો આગળ છે, આગળ એટલે ધન ખૂણો લેવો પડે, એટલે પ્રવાહ તમારો આઈ અહીંયા દોરાય. વિદ્યાર્થી મિત્રો, ઇન્ડક્ટરનો પ્રવાહ આ દિશામાં હતો, જ્યારે પ્રવાહનો દિશા આ બાજુ છે, વી અને આઈ વચ્ચેનો ખૂણો પાઈ બાય 2 દેખાય છે, એટલે સ્વાભાવિક છે કે આખો ખૂણો છે ઓમેગા ટી પ્લસ પાઈ બાય 2 થાય. તો હવે મારે અહીંયા ઉદ્ધવ દિશામાં પ્રવાહનો ઘટક લેવો હોય તો આઈએમ સાઈન ઓમેગા ટી પ્લસ પાઈ બાય 2 થાય. પણ યાદ રાખજો કે આપણે સંદર્ભ રેખા તરીકે હંમેશા એક્સ અક્ષ લીધી છે, અને જ્યારે ઘટક લઈએ છીએ ત્યારે વાય અક્ષ ઉપર લઈએ છીએ. તો આ જે આકૃતિ છે એ માત્ર કેપેસિટર ધરાવતા એસી વોલ્ટેજ માટેનો ફેઝર અથવા ઘૂમતા સદિશની આકૃતિ મળશે. વિદ્યાર્થી મિત્રો, આ ફેઝર દર્શાવવાનું શીખી જજો, કારણ કે આપણે આ વસ્તુનો ઉપયોગ નેક્સ્ટ થિયરીમાં કરવાનો છે. પણ એમાં એક વસ્તુ યાદ રાખજો કે અત્યારે હાલ આપણે વોલ્ટેજને એક જ દિશામાં રાખી અને પ્રવાહનો જે ફેઝર છે એને આપણે દોરીએ છીએ. નેક્સ્ટ જે તમારી થિયરી આવશે એમાં પ્રવાહ એક જ દિશામાં રાખીશું અને વોલ્ટેજનો ફેઝર બદલતા રહીશું. એટલે આ આકૃતિ અને હવે પછીની નેક્સ્ટ જે થિયરી છે એમાં કોઈ કન્ફ્યુઝન ઊભું કરતા નહીં, બંને વસ્તુ જુદી છે. તો જ્યારે હું નેક્સ્ટ વિડીયોમાં તમને કહીશ ત્યારે તમને ફરીથી કન્સેપ્ટ ક્લિયર કરાવડાઈશ. લગભગ અત્યાર સુધી આ થિયરી પરીક્ષામાં પૂછાઈ નથી, છતાં પણ થોડું ઘણું આકૃતિ ઉપરથી સમજણ મેળવી અને ટેક્સ્ટબુકમાંથી લખાણ થોડું તૈયાર કરી અને તમારી થિયરી તૈયાર કરજો.